नमस्कार मित्रों, आज ना वीडियो नी अंदर धोरण 9 विषय सामाजिक विज्ञान जे डिसेम्बर महीना नी अंदर जे एकम कसोटी जे लेवामां आवनार छे तेना संपूर्ण पेपर ने सोल्यूशन विषे माहिती मेळवाना छे। मित्रों, धोरण 9 ना तमाम गुजराती विज्ञान गणित विषयना तमारे वीडियो तमारे सोल्यूशन ना वीडियो तमारे जोवाना बाकी होय तो एनी लिंक तमने डिस्क्रिप्शन बॉक्स में आपेली छे, तो लिंक उपर तमे क्लिक करीने तमाम एकम कसोटी ना वीडियो नी लिंक तमे जोई शको छो। अने प्रश्न बैंकनी पीडीएफ फाइल, एकम कसोटीना पेपरनी पीडीएफ फाइल, सोल्यूशननी पीडीएफ फाइल डाउनलोड करवा माटे वीडियोना डिस्क्रिप्शन बॉक्समां तमने लिंक आपेली छे, ते लिंक तमे क्लिक करीने पेपरनी पीडीएफ फाइल, सोल्यूशननी पीडीएफ फाइल डाउनलोड करी शको छो। अने आ वीडियो तमारी आजूबाजू भणता धोरण 9 ना दरेक विद्यार्थीने शेर करी देजो, एटले पण मित्रो पेपरनुं सोल्यूशन करी शके, अने चेनलने पण सब्सक्राइब करी देजो, ज्यारे चेनलमां नवो वीडियो अपलोड थाय तेनी माहिती तमने सौथी पहेला सौથી ઝડપથી મળતી રહે। तो सौथी पहेला तमारो जो प्रश्न बैंक छे तेमां तमारो 25 માર્ક્સનું જે પેપર છે તમારા વિષય શિક્ષક તમને એની અંદરથી પ્રશ્ન આપશે, તો એની સૂચનાઓ પહેલાં જોઈ લઈએ આપણે। તો કે ધોરણ 9 અને 10 ગુજરાતી સામાજિક વિજ્ઞાન વિજ્ઞાન ગણિત પ્રશ્ન બેંકના આધારે 25 ગુણનું પ્રશ્નપત્ર તૈયાર કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે। એટલે કે તમારું જે પ્રશ્ન બેંકમાંથી તમારું જે પ્રશ્ન પેપર છે કઈ રીતનું આવશે, તો કે ધોરણ 9 અને 10 માટેના પ્રશ્નપત્રના સ્વરૂપની જો વાત કરીએ तो तमारा 25 માર્ક્સના પ્રશ્નપત્રની અંદર તમને ટોટલ 4 વિભાગ આપવામાં આવશે। વિભાગ નંબર A આવશે, B આવશે, C અને D, બરાબર? આ રીતના 4 વિભાગ તમને આપવામાં આવશે। વિભાગ નંબર A ની અંદર તો કે વિભાગ નંબર જે A છે એમાં 1 ગુણના 5 પ્રશ્ન આપવામાં આવશે। 1 ગુણના 5 પ્રશ્ન વિભાગ A ની અંદર, એટલે કે આજે 1 ગુણના 5 પ્રશ્ન એટલે વિભાગ A તમારો 5 ગુણનો થશે। પછી વિભાગ B આવશે એમાં 2 ગુણના 5 પ્રશ્ન પસંદ કરવાના, એટલે વિભાગ બી તમારો 10 ગુણનો થશે। વિભાગ સી ની અંદર 3 ગુણના પ્રશ્નો આવશે, કેટલા? તો કે 2 આવશે, એટલે 6 ગુણ થશે। અને વિભાગ ડી ની અંદર 4 ગુણનો 1 પ્રશ્ન આવશે, એટલે 4 ગુણનો વિભાગ ડી થશે। આમ ચારે વિભાગ મળીને તમારું જે પ્રશ્નપત્ર છે 25 માર્ક્સનું તમને આની અંદરથી પૂછવામાં આવશે। ત્યાર પછી નીચે અમુક સૂચનાઓ આપેલી છે કે પ્રશ્નપત્ર પ્રશ્ન બેંકમાંથી તૈયાર કરવાનું રહેશે, બરાબર? પ્રશ્ન બેંકમાંથી તમારા જે સવાલ છે એ વર્ગ શિક્ષક જે હશે એ તમારા બ્લેકબોર્ડ ઉપર લખીને અથવા પ્રિન્ટેડ સ્વરૂપે શાળાએ પોતાની અનુકૂળતા મુજબ લેવાની રહેશે, અને જવાબ તમારે સારા અક્ષરે લખીને બરાબર એનું વિદ્યાર્થીનું નિદાન કાર્ય હાથ ધરવાનું રહેશે, બરાબર? આ રીતે તમને સૂચનાઓ આપેલી છે। એનું જે પ્રશ્ન પેપર છે કઈ રીતનું આવી શકે તેના વિશે આપણે જોઈએ અને સોલ્યુશન પણ જોવાના છીએ। તો જોઈ શકો છો વિષય સામાજિક વિજ્ઞાન છે, કુલગુણ 25 છે, સમય 45 મિનિટ છે, બરાબર? સૂચના આપેલી છે કે આ પ્રશ્નપત્રમાં 13 પ્રશ્નપત્ર છે, તમામ પ્રશ્નો ફરજિયાત છે અને તમારા જવાબ એકમ કસોટી નોટબુકની અંદર લખવાના છે। સૌથી પહેલા વિભાગ એ, જેમાં તમને 1 ગુણના 5 પ્રશ્ન આપવામાં આવશે। વિભાગ એની અંદર 4 વિભાગ તમને આપવામાં આવશે, વિભાગ A, B, C અને D। એમાં વિભાગ નંબર A આવશે જેમાં તમને 1-1 ગુણના 5 પ્રશ્ન આપવામાં આવશે। તો પહેલો સવાલ આપેલો છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો, તો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણનો આત્મા કહ્યો છે? 4 અલગ અલગ ઓપ્શન આપ્યા છે, સ્વતંત્રતાનો હક, શોષણ વિરુદ્ધનો હક, સમાનતાનો હક કે બંધારણીય ઈલાજનો હક। તો સાચો જવાબ ઓપ્શન નંબર D આવશે, બંધારણીય ઈલાજના હકને બાબા સાહેબ આંબેડકરે બંધારણનો આત્મા કહ્યો છે। બીજો સવાલ છે, મને ઓળખો, હું કોણ છું? તો કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે, તેને લઈને હું જંપીશ, બરાબર? તમારે જવાબ લખવાનો છે કોણ બોલે છે। પ્રશ્ન 3 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, તો કે ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સ્થાન વિશ્વમાં, ક્ષેત્રફળ એટલે કે વિસ્તારની દ્રષ્ટિએ કેટલામું છે? 7મું છે ભાઈ, બરાબર? 7મું આવશે। ત્યાર પછી પ્રશ્ન નંબર 4 તમને આપ્યો છે, નીચેનું વિધાન સાચું છે કે ખોટું તે જણાવો, તો કે હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ ઉપરાષ્ટ્રપતિ હોય છે, તો વિધાન કેવું છે? સાચું છે। ચલો પ્રશ્ન નંબર 5 આપ્યો છે, ટૂંકમાં સમજાવો, એટલે ટૂંકમાં જવાબ લખો, સંસદમાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? તો આ તમને વિભાગ એની અંદર જે 5 સવાલ આપેલા હતા, બરાબર, એના સોલ્યુશન વિશે વાત। જો તમારાની પીડીએફ જોતી હોય, સોલ્યુશનની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય, તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, તે લિંક તમે ક્લિક કરીને પેપરની પીડીએફ ફાઇલ, સોલ્યુશનની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકો છો। વાત કરીએ વિભાગ નંબર B, જેમાં તમને 2 ગુણના પ્રશ્ન આપવામાં આવે છે ભાઈ, બરાબર? 5 પ્રશ્ન આવશે 2 ગુણના, તો જોઈ શકો છો। પહેલો સવાલ આપ્યો છે કે રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? 2 ગુણનો પ્રશ્ન છે। પ્રશ્ન નંબર 7 છે, બીજો, મૂળભૂત હકો શા માટે જરૂરી છે? પ્રશ્ન નંબર 8 આપ્યો છે, કારણ સમજાવો, રાજ્યસભા કાયમી ગૃહ છે, બરાબર એની? અથવા બીજો પ્રશ્ન તમને આપ્યો છે, મહાભિયોગની કાર્યવાહી એટલે શું? અને મહાભિયોગની કાર્યવાહી છે એ બરાબર તમારે કોમેન્ટ કરવાની છે કે મહાભિયોગની જે પ્રક્રિયા છે
कोना ऊपर मतलब प्रक्रिया चलावामां आवे छे? ऑप्शन आपो, वडाप्रधान, पछी मुख्य न्यायाधीश, राष्ट्रपति के लोकसभाना स्पीकर। आ चारमांथी तमारे जे साचो जवाब होय ते तमारे कॉमेंट करवानी छे। प्रश्न नंबर 9 आप्यो छे, मुदावरणीय प्लेटो केटली छे, दरेकना नाम लखो। અને 10 નંબરનો સવાલ આપ્યો છે, ભારતના જમીન સીમા કયા કયા દેશો સાથે જોડાયેલી છે? બરાબર, તો તમારા જે 2 માર્ક્સના પ્રશ્ન હતા વિભાગ 2 ની અંદર તમને 2 ગુણના પ્રશ્ન 5 આપવામાં આવ્યા છે, વિભાગ 2 આખો 10 ગુણનો છે। સંપૂર્ણ સોલ્યુશન ડિસ્કશન બોક્સમાં લિંક આપેલી છે, તે લિંક તમે ક્લિક કરીને પેપરની પીડીએફ ફાઇલ, સોલ્યુશનની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકો છો। આગળ લેશું આપણે વિભાગ સી, જેમાં તમને 3 ગુણના 2 પ્રશ્ન આપવામાં આવ્યા છે। ભાઈ જોઈ શકો છો 3 ગુણના 2 પ્રશ્નો। પ્રશ્ન નંબર 11 છે, નીચે આપેલા વિદેશી ક્રાંતિકારીઓ વિશે માહિતી આપો। બરાબર, 3 ગુણનો પ્રશ્ન છે, તો કે લાલા હરદલિયાલ, મેડમ ભીખાઈજી કામા, મદનલાલ ધીંગરા। એની અથવામાં બીજો પ્રશ્ન, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ટૂંકનો જ લખવાની છે। 3 ગુણનો પ્રશ્ન છે ભાઈ, 3 ગુણના 2 પ્રશ્ન તમને વિભાગ સીમાં આપ્યા છે, ટોટલ 6 ગુણનો આખો વિભાગ છે। અને 12 નંબરનો સવાલ આપ્યો છે, ભારતના નાગરિકોની કોઈ પણ 6 મૂળભૂત ફરજો જણાવો। બરાબર, આનું સંપૂર્ણ સોલ્યુશન ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તે લિંક તમે ક્લિક કરીને મેળવી શકો છો। વિભાગ ડી ની વાત કરીએ તો વિભાગ ડી ની અંદર તમને એક પ્રશ્ન 4 ગુણનો આપેલો છે। તમારા શિક્ષકે તમને આમાંથી કોઈ પણ બરાબર એના પ્રશ્ન મેં તમને પ્રશ્ન આપ્યો હશે, તો કે ભારતના રાષ્ટ્રપતિની લાયકાત અને સત્તાઓ જણાવો, અને બીજો ટૂંકનો જ લખો, લોકસભાના સ્પીકર અથવા તો અધ્યક્ષ। બરાબર, તો આનું સંપૂર્ણ સોલ્યુશન નીચે લિંક આપેલી છે, તો અવશ્ય લિંક તમે ક્લિક કરીને મેળવી શકો છો। તો આ હતું ધોરણ 9ના વિદ્યાર્થીઓનું સામાજિક વિજ્ઞાન એકમ કસોટીના મોડેલ પ્રશ્ન પેપર વિશે વાત। જો તમને વિડીયો ગમે તો લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। મળશો આવનારા વિડીયોમાં, બધાને ગુડ બાય, ગુડ લક, થેન્ક યુ।